ભાજપના ઝંડાને લઈને અંબાજીમાં રાજકારણ ગરમાયું. કોંગ્રેસના કાર્યકર્તાઓએ ભાજપ સરકાર પર કર્યા આકરા આક્ષેપ. ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટિલ ઉત્તર ગુજરાતના પ્રવાસે હતા ત્યારે અંબાજીમાં અંબેના દર્શન કરવા આવ્યા હતા ત્યારે ભાજપ દ્વારા સી આર પાટિલ ભાવનું સ્વાગત કરવા માટે અંબાજીના વિવિધ જાહેર સ્થળો પર ભાજપના ઝંડા અને હેડિંગ બોર્ડ લગાવવામાં આવ્યા હતા ત્યારે સી આર પાટિલને ગયાને પણ મહિનો થવા આવ્યો છે તેમ છતાં ભાજપ કે પછી પ્રશાસન દ્વારા અહીં જાહેર સ્થળ પર લગાવેલ ઝંડાઓ હજી સુધી ઉતારવામાં નથી આવ્યા ત્યારે આ ઝંડાઓને લઈ અંબાજીનું રાજકારણ ગરમાયું છે અને અંબાજી કોંગ્રેસના નેતા તુલસીભાઈ જોશીએ ભાજપ સરકાર પર આક્ષેપ કર્યા છે કે ભાજપ સરકાર યાત્રાધામોને પોતાની જાગીર સમજી બેઠી હોય તેવું લાગી રહ્યું છે. અમારા કોઈ ભી લોકો જાય દર્શન કરવા તો એને નેતા હોય યા કોઈ ભી હોય તો એને એન્ટ્રી નહીં આપતા. એટલે એ પણ મંદિર પણ રાખશે કે ભાજપના નેતાઓને દર્શન અંદર જઈને થાય અને કોંગ્રેસના નેતા લાઇનમાં આવે બરાબર. અને કોરોનાના સમયમાં ભાજપના આવડા મોટા મોટા નેતાઓ લાઈ લાઈન ભીડ કરી કરી અને અંબાજીની અંદર એક કોરોના કેસ નહોતો, આજના દિવસે 70 કેસ બની ગયા છે. એ ભાજપની સરકારે ભેગા કરી કરીને કેસો બનાવ્યા છે. ભાજપ સરકાર મંદિરને પણ પોતાની જાગીર સમજી રહી હોય તેમ ભાજપના કોઈ પણ નેતા અંબાજી આવે છે તો તેમને દર્શન માટે VIP એન્ટ્રી આપવામાં આવે છે જ્યારે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ હોય કે પછી કોંગ્રેસના ધારાસભ્યો હોય તેમના સામાન્ય માણસની જેમ શક્તિ દ્વારથી લાઇનમાં દર્શન કરવામાં આવે છે અને ભાજપ પોતાના ઝંડા લગાવી અને પોતાનો ભ્રષ્ટાચાર સુપાવવા માંગતા હોય તેવું લાગી રહ્યું છે. અંબાજી કોંગ્રેસના મહિલા નેતા જયાબેન ગઢવીએ પણ ભાજપ પર આક્ષેપ કર્યા હતા અને કહ્યું કે કોંગ્રેસ તો જનતાની સાથે રહે અને જનતાનો અવાજ બની સરકાર સુધી પહોંચાડી રહી છે ત્યારે ભાજપ સરકાર રાજાશાહી કરી રહી છે. ભાજપના નેતાઓ અને ભાજપના કાર્યકર્તાઓ સમજવાની જરૂર છે કે સરકાર કોઈની કાયમી રહેતી નથી, સરકાર તો બદલાઈ જતી હોય છે. તુલસીભાઈ જોશીએ વધુ જણાવ્યું હતું કે ભાજપને અંદર ગુંડાઓ મંત્રી બની જતા હોય છે. પહેલા ગુજરાતના ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટિલ અંબાજી દર્શન આવ્યા હતા. બહુ સારી વાત છે દર્શન કરે, પણ એ આવ્યા પછી અહીંયા કોરોના મૂકી ગયા છે. અમારા ગામમાં કોરોના હતું જ નહીં અને એ કોરોના મૂકી ગયા છે. એમને સ્વાગત માટે ગામમાં ઝંડા લગાવ્યા હતા, પેલા ખેસો લગાવ્યા હતા, એ ઝંડા આજ દિવસ સુધી ચાલે છે. યાત્રાધામને ભાજપ સરકારે એક પ્રચારનું માધ્યમ કરી નાખ્યું છે, પણ જાહેર જનતા જાણી ગઈ છે કે ગમે એટલા ઝંડા લગાવે, ગમે એટલે ફટાકા કરે, તો પણ હવે બીજી વાર ભૂલ કરશે નહીં. ત્યારે 107 કેસ હોય તેવા લોકો ભાજપના પ્રદેશ પ્રમુખ બની જતા હોય છે તો ચોક્કસપણે કહી શકાય કે આ ભાજપમાં કોઈ નીતિ ન હોય તેવું લાગી રહ્યું છે. હવે જોવું એ રહ્યું કે કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરાયા છે તો શું હવે તંત્ર આ ભાજપના ઝંડાઓ જાહેર સ્થળો પર ઉતારશે કે પછી જેમ છે તેમ જ ચાલશે. અરવિંદ અગ્રવાલ, ZSTV અંબાજી.